જમ્મુ કાશ્મીરના ઘણા વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે તાપમાનનો પારો પણ ગગડ્યો છે. સતત હિમવર્ષા બાદ ઘણા રોડ રસ્તાઓ પર વાહન વ્યવહારને અસર થઈ રહી છે. આ તરફ સ્થાનિક વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું અને હાઈવે પરના બરફને દૂર કરવાની કામગીરી શરૂ કરી. પૂંછ વિસ્તારમાં હિમવર્ષા બાદ રોડ પર બરફની ચાદર છવાઈ છે, જેના કારણે વાહનો લપસવાના અને દુર્ઘટના પણ ઘટવાની શક્યતા વધી છે. જો કે હાલમાં પ્રશાસને બરફ હટાવવાનું શરૂ કર્યું છે. જમ્મુ કાશ્મીરના રસ્તા પર પથરાયેલા બરફના દ્રશ્યો જોતા સ્વિટ્ઝરલેન્ડની યાદો તાજી થઈ રહી છે.